अबड़ासा विधानसभा बैठक में भाजपा उम्मीदवार प्रद्युम्नसिंह जाडेजाए प्रचार झूंबीश वेगवान बनाव्यो। तेमने जनसमर्थन मळी रहे ते माटे नलिया खाते डोर टू डोर प्रचार पण करवामां आवी रह्यो छे। अबड़ासामां गत टर्ममां थयेला 4,000 करोड़ थी वधु विकासना कामोना कारणे आ विस्तारनी विकासनी वणजाण वणथंभी रहे तो तेमना द्वारा गई टर्म अपायेला वचनों परिपूर्ण थता लोकोने संतोष साथे अबड़ासा अग्रेसर बनवा जई रह्यु छे तेम तेमणे जणाव्युं हतुं। साथे साथे छेवाड़ाना गरीबमां गरीब माणस सुधी आरोग्य शिक्षण रोड रस्ता वीजळी जेवी सेवाओ भाजपना विविध विकासना कामोनी योजनाओना लाभ गरीब सुधी पहोंचेता रह्या छे। लोकोमां भाजप प्रत्ये विश्वास छे અને તેના કારણે ગુજરાતમાં ભાજપની એટલે કે ભરોસાની સરકાર બનવા જઈ રહી છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, જેને લઈને તેમને મોટું સમર્થન મળી રહ્યું છે, જનસમર્થન અને જીતનો દાવો પણ તેમણે કર્યો હતો। ઉમેદવાર સુરેશભાઈ ભાનુશાલી અપક્ષ તરીકે દાવ ઉભા રહ્યા હતા, પણ પાંજા પીએમ શ્રી નરેન્દ્ર મોદીજા કમ અને એની જે વિચારધારા અને સાથે સાથે પાંજા પ્રદ્યુમનસિંહજા જો કોઈ કાર્ય આવી એને કાર્યથી પ્રેરાઈ અને ફરીથી પાછો ભાજપ કે પંજો સપોર્ટ જાહેર કરી હતા અને મણી કે જાહેર જનતા કે અમે વિનંતી કર્યા હતો કે બા પ્રદ્યુમનસિંહ કે જંગી બહુમતથી જીતાયું। ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય। અબડાસા વિધાનસભા हिकिड़े जा अपक्ष उम्मीदवार सुरेश भाई ई फॉर्म भरियो। अज असी पीएम साहिब जा प्रद्युमन साहिब जे कम थी प्रेराई ने पांजा पीएम श्री नरेंद्र मोदी साहिब जे हाथ मजबूत केला करे असी भाजप में पाछा जोड़ाणा आयूं ने मिणी के विनंती करिया तो कि मां प्रद्युमन सिंह के जंकी बहुमती थी जीतायूं। अड़ी विनंती आऊं भानुशाली सुरेश मन जी मंगे विधानसभा अपक्ष उम्मीदवार प्रद्युम्न सिंह जाडेजा के टेको जाहिर कर्या हतो माटे प्रद्युम्न सिंह जाडेजा के वोट देने जीता है। बोलो आज रोज अपना सुरेश भाई पोते अपक्ष उम्मेदवारी नोधावी थी अबड़ासा विधानसभा में प्रद्युम्न सिंह भाई ना काम जोई अने एमना काम थी पेराई अतारे सांजे 9 वागे कीधु के मने बापू ने मलू छे અને ભાજપનો ખેસ ધારણ કરવો છે। અત્યારે અમે અહીંયા કાર્યાલય આવી કરીને બાપુને જાહેર સમર્થન ટેકો આપે છે સુરેશભાઈ ભાજપથી વિચારધારાથી પહેરાઈને અને ટેકો જાહેર કર્યો છે। ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો શું આજે આપણે વિધાનસભાની ચૂંટણી શરૂ છે તો આજે નલિયા ગામે ગામડા બધા ફરી લીધા, નલિયા સિટી બાકી હતી તો આજે દુકાને દુકાને એક એક રેંકડીવાળાને ગમે બધાને રૂબરૂ મળી અને આ જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સોઈ સાહેબ બીજા જે જે મંડળના પ્રમુખો છે તમામ જ્ઞાતિના એ પણ જોડાણા છે, કારણ કે અત્યારે હું એક ઉમેદવાર નથી, એ બધા ઉમેદવાર છે, એ રીતે બધાને ઉમંગ છે, હોશ છે, એના માટે બહુ સારો સાથ સરકાર અત્યારે મળી રહ્યો છે અને જંગી બહુમતીથી આ ભારતીય જનતા પાર્ટીની સીટ આવશે।
આજે આપણે વિધાનસભાની ચૂંટણી શરૂ છે તો આજે નલિયા ગામે ગામડા બધા ફરી લીધા, નલિયા સિટી બાકી હતી તો આજે દુકાને દુકાને એક એક રેંકડીવાળાને ગમે બધાને રૂબરૂ મળી અને આ જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સોઈ સાહેબ બીજા જે જે મંડળના પ્રમુખો છે તમામ જ્ઞાતિના એ પણ જોડાણા છે, કારણ કે અત્યારે હું એક ઉમેદવાર નથી, એ બધા ઉમેદવાર છે, એ રીતે બધાને ઉમંગ છે, હોશ છે, એના માટે બહુ સારો સાથ સરકાર અત્યારે મળી રહ્યો છે અને જંગી બહુમતીથી આ ભારતીય જનતા પાર્ટીની સીટ આવશે. કચ્છ જિલ્લાના ભાજપના કાર્યકારી અધ્યક્ષ વલમજી હુબલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા અંગે વાતચીત કરતાં તેમણે જણાવ્યું હતું કે કચ્છની 6 બેઠક માટે વિધાનસભાના બેઠકના કાર્યક્રમની સાથે સાથે 6 બેઠકના ઉમેદવારો છે. એ ઉમેદવારોના પ્રચાર પ્રસારનો કાર્યક્રમ જોરશોરમાંથી ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશ્વસ્તરના નેતા છે અને વિશ્વસ્તરના નેતા હોય ત્યારે મતદારોમાં આકર્ષણ પણ અનેરું હોય છે તેવું તેમનું માનવું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવે એટલે લોકોમાં ઉર્જાવાન થઈ જવાય છે અને ડબલ જોમથી લોકો કામ કરતા થાય છે તેમ તેમણે જણાવ્યું હતું. નરેન્દ્ર મોદીની સભામાં 1,00,000 માણસો આવશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભાષણો સાંભળે અને લોકોમાં ઉર્જાવે અને લોકોને પ્રોત્સાહન મળે અને મોદીતરના નામથી સમગ્ર ગુજરાતમાં મતદાન થાય અને મતદારો વો મત આપે, આમ જોવા જઈએ તો 6 વિધાનસભા બેઠક ભાજપ જીતવાની છે તેવો આશાવાદ વ્યક્ત કરાયો છે. નરેન્દ્ર મોદીની ગુજરાત સરકાર છે અને ગુજરાત ચૂંટણી વિશ્વકક્ષાએ નજરમાં હોય ત્યારે ભાજપના ઉમેદવારોને 50,000-50,000 લીડ ચાલે જ નહીં, ઉમેદવારો જીતે એ નિશ્ચિત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામથી જીતશે, ભાજપની સરકાર કામગીરીના કારણે જીતશે, પરંતુ જંગી લીડથી જીતે તેની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મતદારોની છે. ત્યારે મતદારો પણ સૌથી વધુ મતદાન કરે અને ભાજપને જીત અપાવે તેવી વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા યોજાવાના પૂર્વ તૈયારીના ભાગરૂપે મોટી સંખ્યામાં કાર્યકરોનો જમાવડો થાય તે માટેની વ્યવસ્થા ગોઠવવાની તડામાર તૈયારીઓ પૂરજોશમાં પરિપૂર્ણ કરવામાં આવી હતી. એક તો 6 વિધાનસભાનો પ્રોગ્રામ એકી સાથે છે અને 6 વિધાનસભાના જે ઉમેદવારો છે એ ઉમેદવારોના પ્રચાર પ્રસારનું કામ આમ તો જોરશોરથી ચાલી રહ્યું છે, છતાં મોદી સાહેબ તો વિશ્વકક્ષાના નેતા છે અને એનું આકર્ષણ એટલું હોય મતદારોમાં અને કાર્યકરોમાં કે મોદી સાહેબ આવે એટલે એક તો ઉર્જાવાન થઈ જાય માણસો અને ડબલ ઝોનથી કામ કરતા થાય. અમારી પણ તૈયારી છે કે મોદી સાહેબની સંખ્યા એમની સભામાં 1,00,000 માણસો આવે અને મોદી સાહેબનું ભાષણ સાંભળે તો થોડી બધામાં ઉર્જા આવે, શક્તિ આવે અને પ્રોત્સાહન પણ મળે. આમ જોઈએ તો 6 વિધાનસભાની સીટો તો અમે જીતવાના જ છીએ, પણ આપણે વાત છે મોદી સાહેબનું ગુજરાત છે અને ગુજરાતની ચૂંટણી વિશ્વકક્ષાએ જ્યારે નજરમાં હોય ત્યારે આપણા એક એક ઉમેદવારને 50,000 ઓછી લીડ ચાલે જ નહીં. એટલે ઉમેદવારો જીતશે એ નિશ્ચિત છે, મોદી સાહેબના નામે જીતશે, ભાજપ સરકારની કામગીરીના કારણે જીતશે, પણ લીડમાં વધારો કરવાની જવાબદારી આપણા કાર્યકર મિત્રોની અને